કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ રત્નાકર શોપિંગ સેન્ટરમાં આમ આદમી પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. પ્રદેશ સંગઠન મંત્રી રમેશભાઈ નાભાણીની અધ્યક્ષ સ્થાને કરાયું ઉદઘાટન. સમારોહ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા આપ પ્રમુખ શ્રી ડોક્ટર રમેશ પટેલ, પાટણ જિલ્લા આપ પ્રમુખ શ્રી પ્રશાંત પટેલ, ઉપપ્રમુખ શ્રી નવીન ચૌધરી, ભાભર તાલુકા આપ પ્રમુખ શ્રી છગનજી ઠાકોર, કાંકરેજ તાલુકા આપ પ્રમુખ શ્રી દાદુજી ઠાકોર, મહામંત્રી જેઠુબા વાઘેલા, વંદુબા ડાભી, મહામંત્રી શિહોરી સહિત મીડિયા સેલ કન્વીનર પૂનાભાઈ પ્રજાપતિ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં રેલીની મંજૂ શેરી ન મળતા ફક્ત જનસંપર્ક કરવામાં આવ્યો હતો. વધુમાં કે પ્રદેશ સંગઠન મંત્રી રમેશભાઈએ જણાવ્યું હતું કે થરા નગરપાલિકાની ચૂંટણીમાં આપ પાર્ટીના 6 વોર્ડમાં 24 ઉમેદવારો ઉભા રાખીને ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી હતી. થરા નગરપાલિકામાં બાકી રહેલા કામો, રોડ રસ્તા અને પાણીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે ત્યારે રાજકીય ક્ષેત્રે ગરમાવો જોવા મળ્યો હતો. રિપોર્ટર ઇન્દ્રિશસિંહ વાઘેલા, કાંકરેજ, બનાસ લાઈવ ન્યૂઝ, બનાસકાંઠા. નમસ્કાર પત્રકાર મિત્રો, સૌ પ્રથમ આજે અમે આમ આદમી પાર્ટીએ થરા ખાતે આમ આદમી પાર્ટીનું કાર્યાલયનું ઉદ્ઘાટન કરી અને આવનારા સમયમાં આમ આદમી પાર્ટી થરા નગરપાલિકાની 24 સીટ ઉપર ઉમેદવારો રાખી મજબૂત, નિષ્ઠાવાન અને એજ્યુકેટેડ અને આમ આદમી પાર્ટી નગરપાલિકાનું ઇલેક્શન લડવા જઈ રહી છે. તો અમે થરા શહેરના દરેક જુવાનને, દરેક આગેવાનોને અને દરેક મિત્રોને આહવાન કરીએ છીએ કે જે પણ આમ આદમી પાર્ટી તરફથી ઇલેક્શન લડવા માગતા હોય તે માણસો આવી અમારા કાર્યાલય ઉપર અને એમનું ઉમેદવારી નોંધાવે અને પછી અમે આગળ કાર્યવાહી કરી અને એમને